नमस्ते विद्यार्थी मित्रों, नालंदा परिवर्तन तरफथी आप सबनो हार्दिक स्वागत करू छू। अगला पीरियड में आपणे सामान्य वर्तमान काल विशे शीखी गया अने तेना प्रतीयो अने तेना रूपो बनावता शीख्या। आगळ हवे आपणे बीजो काल हयस्तन भूतकाल विशे शीखीए। धोरण आठ में तमे हस्तन भूतकाल विशे थोड़ा घणी माहिती मेळवी तेना परस्मै पदना रूपो शीखीने आव्यो छो। तो अहीं आपणे हस्तन भूतकालनो सामान्य परिचय जोईए। अहीं आपणे हस्तन भूतकालना रूपो बनावना छे, ए शीखवानुं छे। तमारे कई रीते परीक्षामां आवे छे के हस्तन भूतकाल रूपो ओळखवानुं वाक्यमांथी आवे छे के आपेला वाक्यमांथी हस्तन भूतकालनुं कयुं रूप छे। एटले हस्तन भूतकाळ एटले शुं? तो के अहींया आपणे जोई शकीए छीए के तेना नाममां ज तेनो अर्थ छुपायेलो छे। अय हस्तन भूतकाळ अय एटले के गई काले। धोरण आठमां तमे अद्य स्व अने अय आ बे त्रण शब्दो विशे भणी चुक्या छे। अद्य एटले के आजे, स्व एटले आवती काले, अने अय एटले गई काले। एमांथी आपणे अय एटले गई काले तेना अर्थ तेमां नाममां छुपायेलो छे। अय एटले गई काले એટલે કે ભૂતકાળ ની જે ક્રિયા દર્શાવે છે હસ્તન ભૂતકાળ। જોઈએ આગળ હસ્તન ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં થઈ ગયેલી હસ્તન ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં થઈ ગયેલી ક્રિયા દર્શાવવા માટે થાય છે। હસ્તન ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં જે ક્રિયા થઈ ગઈ છે, ઉદાહરણ તરીકે ભણતો હતો, ખાતો હતો, જતો હતો, એ संस्कृत में दर्शाने हस्तन भूतकाळ नो उपयोग थाय छे। अहींया महत्वनी बाबत त्यार बाद अ स्वर छे। अ हस्तन भूतकाळनी निशानी छे। आ फरજિયાત महत्वनी बाबत छे, याद राखवानी छे के अ हस्तन भूतकाळनी निशानी छे। पण क्यां लागे छे? तो के जे धातुनी आगळ आगळ लगाडवामां આવે છે। જ્યાં જ્યાં હસ્તે ભૂતકાળનો રૂપનો ઉપયોગ થયો હોય ત્યાં ધાતુની પૂર્વે અ હોય હોય અને હોય જ છે, એટલે એના પરથી તમે હસ્તે ભૂતકાળના રૂપોને ઓળખી શકો છો। ત્યારબાદ આપણે હસ્તે ભૂતકાળના રૂપો બનાવવા માટે પરસ્મય પદ અને આત્મય પદના પ્રતિયો ગણવા પડે અને યાદ રાખવા પડે, તો આપણે સરળતાથી હસ્તેલ ભૂતકાળના રૂપો બનાવી શકીએ। તો જોઈએ આપણે હસ્તેલ ભૂતકાળના પરસ્મય પદના પ્રતિયો કયા કયા છે? તો કે અમ વ મ પ્રથમ પુરુષ માં જોઈએ તો અમ વ મ, બીજો પુરુષ સ, અહીંયા પળો છે પણ સ આપણે બોલીએ છીએ પણ રૂપ જ્યારે આપણે બનાવીશું ત્યારે અહીંયા વિસર્ગનો ઉપયોગ કરશું। સ ત ત જો અહીંયા થોડો હલન છે નહીં, માત્ર ત છે મૂળ। ત્રીજો પુરુષ ત તા અણ, જો અહીંયા સંપૂર્ણ ત હતો આખે આખો એટલે કે, અને અહીંયા હલન છે એટલે કે અહીંયા અડધો ત છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું જ્યારે પૂછાય ત્યારે। અ વ મ સ ત ત ત તા અણ, ફરીથી જોઈએ અમ વ મ સ તમ ત ત તા અણ। આ રીતે તમે સરળતાથી યાદ રાખી શકો, જેટલું તમે સ્પીડમાં યાદ રાખવા પ્રયત્ન કરશો એટલી ભૂલ પડવાની શક્યતા ઓછી રહે। ત્યારબાદ જોઈએ હસ્તે ભૂતકાળના આત્મય પદના પ્રતિયો જોઈએ, તો કે ઈ વહી મહી, ઈ વહી મહી સાવ પેલા છે, ઈ વહી મહી થા ઈથા ધ ત ઈતામ અન, ફરીથી જોઈએ ઈ વહી મહી થા ઈથામ ધ, અહીંયા થા લખેલું છે પણ ઉપયોગ લખવા કારણે આપણે જે રૂપો બનાવશું ત્યારે થા નો ઉપયોગ થશે, થ
था इथां व तो इतां अन। हवे रूप आपणे जोई गया एटले तमारे व्यवस्थित कंठस्थ करी लेवाना छे। आगळ जोईए तो आपणे अहींया हवे सॉरी अहींया आपणे प्रतिमेय जोई गया परस्मय पद अने आत्मय पदना। त्यारबाद आपणे हवे पहला गण पठ धातुना परस्मय पदना रूपो बनाए अस्तंत उत्कर्ण त्रय तरीके बन से पहला परस्मय पद सी शुरुआत करिए पथ धातु छे तो यहाँ पे याद रखवानुं छे कि पथ धातु ना बनावानी छे अस्तंत उत्कर्ण निशानी शुं छे अ तो आपणे दरेक ना रूपो बनावशुं पथ धातु ना दरेक रूप बनावशुं त्यारे पहला अ मळ्यो मां आवशे त्यारबाद मुख्य पथ धातु पछी प्रत्यय जोईए पहला कई रीते बनशे जोईए अस्तंत उत्कार निशान शू है आ, प्लस शू मेवा मुख्य धातु कई छे पठ। त्यारबाद विकरण प्रत्यय शू है त्यार प्लस कर आत्मय पद अथवा परस्मय पद नो प्रत्यय कोई पण लई शकीए एमांथी। एटले आपणे उदाहरण तरीके त लईए तो कई रीते रूप बनशे तो कि पेलो प्लस पठ प्लस अ रूप बन से तो आगे प्रथम पुरुष इंद्रियो बहुत अंब म तो पे नीचे मूकिए अ प ठ प्रत्यय शू अप ठ म પછી આગળ જોઈએ અંગ મ તો એ વ અને મ વ અને મ તો કદાચ તમે યાદ હશે કે આગળ આપણે વર્તમાન કાળ ભણ્યા ત્યારે વ અને મ આવે ત્યારે કંઈક કહેલું હતું કે શું યાદ રાખવું તો શું યાદ રાખવાનું કદાચ યાદ નહીં તો ભલે પણ અત્યારે આપણે કહી દઈશું ફરીથી અ પ ઠ વ અ પ શું યાદ રાખવાનું કીધું જોઈએ કદાચ યાદ આવ્યું તો કે જ્યારે જ્યારે કોઈ પણ કાળમાં આત્મય પદ અથવા તો પરસ્મય પદમાં પ્રત્યયો વ અથવા તો મ થી શરૂઆત થાય ત્યારે એના રૂપો બનાવીએ ત્યારે એ પ્રત્યય પહેલા જે વર્ણ હોય છે તેને બેવડવો પડે ત્યારબાદ એનું રૂપ બનાવવામાં આવે છે। ઉદાહરણ તરીકે કે અહીંયા અ છે તો અ અ વત્તા અ એટલે આ થાય તો એ કઈ રીતે બન્યું જોઈએ અ પ ઠ હા અંગ બન્યું છે ત્યારબાદ વિકિરણ પ્રત્યય ઉમેરો છે અ હવે આપણે અહીંયા વ પ્રત્યય એનું આપણે રૂપ બનાવવાનું છે એટલે કે વ આવે તો આપણે શું કરવું પડે છેલ્લો જે પ્રત્યય આવે એને શું કરો ભેગવાનું કીધું અ વત્તા અ પછી શું તો કે પ્રત્યય મૂકીએ શું છે વ હવે અહીંયા અ વત્તા અ એટલે આ તો અહીંયા બનશે અ પ ઠ વ ઓકે હા એ રીતે આમ બીજો પુરુષ અ પ ઠ હ અ પ ઠ હ આગળ અ પ ઠ પ્રતિ શું છે ત અ પ ઠ ત આગળ જોઈએ સ ત ત ત આવ્યો અ પ ઠ ત કોણ કોણ નથી અલંત
નથી એટલે ખાસ ધ્યાન રાખવાનું. આગળની અવહેલન છે અપઠ ટ. તો કેવો અડધો હલન વાળો. આગળ જઈએ અપઠ તા મ. અપઠ શું છે પ્રત્યય? અ. અપઠ ન. અપઠમ અપઠાવ અપઠામ અપઠ અપઠતમ અપઠત અપઠત અપઠતા અપઠ ન. આ રીતે પઠ ધાતુના પહેલા ગણના પરસ્મય પદના રૂપ આપણે બનાવ્યું. ત્યારબાદ આપણે જોઈએ હસ્તે ભૂતકાળના આત્મય પદના રૂપો બનાવીએ. કઈ ધાતુ? તો કે લવ. લવ એટલે પ્રાપ્ત કરવું અથવા તો મેળવવું એવું થાય છે. તો જોઈએ એના રૂપો. અહીંથી શું એ પ્રથમ પુરુષ પ્રત્યયમાં ઈ. તો ઈ એવો તો આપણે શું કરશું? કેવી રીતે લખશું? આ રીતે લખશું કે અ લ ધી. આ રીતે લખશું. ઈ છે એટલે નહીં, એ રીતે નહીં બને. પણ આપણે સંધિસ્વર જે ભણ્યા હતા એ કદાચ તમને યાદ હોય તો કે જ્યારે જ્યારે અ પહેલા હોય પછી ઈ હોય તો શું બને છે? એ આ જોઈએ. પેલું ઈ છે એટલે અ લ હે. શું કામ? અહીંયા પ્રશ્ન કદાચ એવો થાય તમને કે અ ક્યાંથી આવ્યો? તો કે વિકિરણ પ્રત્યય પહેલા ગણો વિકિરણ પ્રત્યય શું છે? અ. પછી આવ્યો એનો પ્રત્યય હસ્તે ભૂતા આત્મય પદનો ઈ છે એટલે અ વત્તા ઈ એટલે શું બને છે? સંધિ સ્વર બને છે એ. એટલા માટે અ લ ભે એ સ્વર છે, એ વ્યંજનમાં ઉમેરાઈ જાય છે એટલે અહીંયા એક માત્ર આવી ગયું છે અ લ ભે. આગળ જોઈએ પાછું આવ્યું વ અને મ. જેમ આપણે કીધું વ અને મ તો શું કરશું? આગળના જેમ હતો એમ અ લ ભા શું છે? વય. આગળ અ લ ભા મ અ વત્તા અ એટલે આ એટલે અહીંયા શું બની ગયું? અહીંયા ઉમેરાઈ ગયો છે ભા. આગળ જોઈએ અહીંયા યાદ રાખવાનો ઉપયોગ કાનો કરવાનો છે થાનો અ લ ભ થા. આગળ થા ફરી થયું ઈ શરૂઆતમાં છે અહીંયા કેવું જ રૂપ બનશે આનું રૂપ મૂકી અને થા મ લગાવી દેવાનું છે. સારું થયું છે એકાબીજા બધા રૂપો છે એકાબીજાની સાથે સંકળાયેલા છે એમ જોઈએ તો એટલે યાદ રાખવા ખૂબ જ સહેલા છે. કઈ રીતે બનશે? કાપેલું રૂપ લઈએ અ લ હે થા મ તો સરળ બની ગયું. આ પેલું રૂપ લખી નાખો પ્રથમ પુરુષ એક વચ્ચેનો અને પાછળ શું મેળવી દીધું આ બે વર્ણો છે એના પ્રત્યે મૂકી દીધા એટલે બની ગયું પરસ આત્મપદ રૂપ અ લ હે થા મ. આગળ અ લ ભ ધ્વ મ. અહીંયા તો સાવ સહેલું છે ધ્વ માત્ર લગાવી દેવાનું બીજું કાંઈ કરવાનું આવતું નથી. ત્યારબાદ અ લ ભ ત. આગળ પાછ ફરીથી એ છે તો ઉપર જેમ હતું એમાં અ લ ભે તા મ. જો સહેલું છે ને પ્રથમ પુરુષ એક વચ્ચે લોક અહીંયા પણ મૂક્યું હતું અહીંયા પણ મૂકી અને પાછળના વર્ણો એમ. આગળ અણ અ લ ભણ સારું. તો આ રીતે આપણે રૂપો બનાવી શકીએ. હવે પરીક્ષામાં કઈ રીતે આવે? તો પરીક્ષામાં તમારે વાક્યના રૂપમાં આવે અને એને તમારે યાદગાર તરીકે ઓળખવાનું આવે અપઠ મ. તો આ રીતે આપણે હસ્તભૂતકાળના રૂપો બનાવતા શીખ્યા.